નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય છે આપણો તત્વજ્ઞાન, જેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે ચોથા ચેપ્ટરનો અભ્યાસ ચાલુ છે. ચોથા ચેપ્ટરનું નામ છે અર્વાચીન તર્કશાસ્ત્રની દ્રષ્ટિએ સંયુક્ત વિધાનો, જેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે સંયુક્ત વિધાનની અંદર નિષેધ, સમુચ્ચય, વિકલ્પન, શરતી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જેની અંદર આપણે આજે જોવાનું છે દ્વિશરતી વિધાન, જેમાં અમુક આપણે જે લક્ષણ ઉદાહરણની માહિતી તો મેળવી ચૂક્યા છીએ, પરંતુ એની રજૂઆત કેવી રીતે કરવી, એની પ્રાપ્તિક રજૂઆત એ આપણે ખ્યાલ મેળવી લઈએ. શું કહે છે કે જુદા જુદા દ્વિશરતી વિધાનોની દ્રષ્ટિએ આપણે જોઈએ તો એની રજૂઆત કેવી રીતે કરી શકાય. પી દ્વિશરતી ક્યુ, એ રીતે એની રજૂઆત આપણે કરી શકીએ ને. જુદા જુદા દ્વિશરતી વિધાનોમાં વિષયની દ્રષ્ટિએ ભિન્નતા હોઈ શકે, પણ તેમનું રૂપ તો કેવું છે, સમાન જ રહે છે. કોઈ પણ દ્વિશરતી વિધાનના પહેલા ઘટકરૂપ વિધાન માટે પી અને બીજા ઘટકરૂપ વિધાન માટે ક્યુ, એ વિધાન ફરક પરિવર્તીઓ વાપરીને દ્વિશરતી વિધાન રૂપની પ્રાપ્તિક રજૂઆત કરી શકીએ છીએ. શું કહે છે વિદ્યાર્થી મિત્રો કે આપણે દ્વિશરતી વિધાનની અંદર વિષયની દ્રષ્ટિએ ભિન્નતા જોવા મળે છે, એનું રૂપ સમાન હોય છે. કોઈ પણ દ્વિશરતી વિધાનની અંદર જે ઘટક રહેલા છે, જેમ કે પી અને બીજો ઘટક છે ક્યુ, એ બંનેનો ઉપયોગ કરી અને એની પ્રાપ્તિક રજૂઆત આપણે કરી શકીએ છીએ. કેવી રીતે, તો જો પી દ્વિશરતી ક્યુ, દ્વિશરતી વિધાન માટેના ઉપર રજૂ થયેલા રૂપનું વાંચન નીચે દર્શાવ્યા પ્રમાણે, એટલે કે આપણે આ રીતે વાંચન કરી શકીએ એની રજૂઆત. જો પી તો અને તો જ ક્યુ, અથવા તો પીને વસ્તુગત રીતે સમૂલ્ય ક્યુ. દ્વિશરતી વિધાનનું પ્રતીક દ્વિશરતી એ દ્વિમુખી કારક છે, કારણ કે તેની ડાબી બાજુ અને જમણી બંને બાજુના વિધાનોને લાગુ પડે છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો કે આપણો આ જે દ્વિમુખી કારક છે, સોરી દ્વિશરતી વિધાન, એ દ્વિમુખી કારક છે. કેમ કે તે ડાબી અને જમણી બંને બાજુને લાગુ પડે છે. એ જ રીતે શરત દ્વિશરતી એ સત્યતા ફલનલક્ષી કારક છે, અને તેના ઉપયોગથી રચાતું દ્વિશરતી વિધાન એ સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો કે દ્વિશરતી જે વિધાન છે આપણું, એનું સત્યતા ફલનલક્ષી કારકના ઉપયોગના લીધે આપણે દ્વિશરતીને સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન બને છે. એટલે દ્વિશરતી વિધાનનું સત્યતા મૂલ્ય તેના ઘટકરૂપ વિધાનોના સત્યતા મૂલ્ય પર અવલંબે છે. શરતી વિધાનનું જે સત્યતા મૂલ્ય છે, એમના જે ઘટકરૂપ છે, એ ઘટકરૂપ વિધાનોના સત્યતા મૂલ્ય પર આધારિત છે. આનો અર્થ એ કે પી દ્વિશરતી ક્યુ એ શું છે, દ્વિશરતી વિધાનના સત્યતા મૂલ્યનો નિર્ણય લેવા માટે પીના સત્યતા મૂલ્યનો અને ક્યુના સત્યતા મૂલ્યનો એક સાથે વિચાર કરવાનું જરૂર બને છે. શું કહે છે વિદ્યાર્થી મિત્રો કે જે પી દ્વિશરતી ક્યુ જે વિધાન છે, એનો આપણો સત્યતા મૂલ્યનો જે નિર્ણય છે, એ નિર્ણય લેવા માટે આપણે પી અને ક્યુ બંનેનું સત્યતા મૂલ્ય એક સાથે રાખવું જરૂરી છે. પી અને ક્યુ એ બંનેના સત્યતા મૂલ્યનો એક સાથે વિચાર કરતા સમુચ્ચય, વિકલ્પન અને શરતી વિધાનની જેમ અહીં પણ ચાર શક્યતાઓ પ્રાપ્ત થાય છે. તો આ જે ચાર શક્યતાઓ છે, એ ચાર શક્યતાઓને અનુલક્ષીને દ્વિશરતી વિધાનના સત્યતા મૂલ્ય અંગેના મૂળભૂત જે નિયમ છે, એ નિયમ તૈયાર કરાયો છે. માં નંબર એક, દ્વિશરતી વિધાનના ઘટકરૂપ બંને વિધાનો સત્ય હોય કે બંને વિધાનો અસત્ય હોય,
તો અને તો જ દ્વિશરતી વિધાન આપણું કેવું બને છે, સત્ય બને છે. એટલે કે બંને કાં તો સત્ય હોય કાં તો બંને અસત્ય હોય તો જ આપણું દ્વિશરતી વિધાન સત્ય બને છે. દ્વિશરતી વિધાનના સત્યતા મૂલ્ય અંગેના ઉપર રજૂ થયેલા મૂળભૂત જે નિયમ છે એ નિયમમાંથી આપણને ફલિત થતો બીજો નિયમ મળે છે. જેમ કે જો દ્વિશરતી વિધાનના ઘટકરૂપ બે વિધાનોમાંનું એક પહેલું વિધાન સત્ય અને બીજું વિધાન કયું કહે છે અસત્ય હોય, ને બીજું પહેલું વિધાન સત્ય અસત્ય હોય અને બીજું વિધાન સત્ય હોય તો દ્વિશરતી વિધાન શું બને છે, અસત્ય બને છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ તમારે એટલું ધ્યાનમાં રાખવાનું છે કે દ્વિશરતીનો નિયમ જે છે એ નિયમમાં ખાસ શું યાદ રાખવાનું કે જો બંને શું કહે છે, બંને સત્ય હોય કાં તો બંને અસત્ય હોય, બે બે એક જેવા હોય, બે બે સત્ય હોય કાં તો બે બે અસત્ય હોય તો જ આપણું સત્ય બને, બાકી બીજું બધું તો સમજી લેવાનું શું બનશે, અસત્ય બનશે. દ્વિશરતી વિધાનના સત્યતા મૂલ્યોના ઉપરના નિયમના આધારે આપણે રજૂ થતી જે બાબત છે જેમાં પહેલું છે જો પી સત્ય હોય અને ક્યુ સત્ય હોય તો પી દ્વિશરતી ક્યુ શું બનશે, સત્ય હોય છે. નંબર બે, જો પી સત્ય હોય તો અને ક્યુ અસત્ય હોય તો પી દ્વિશરતી ક્યુ અસત્ય હોય છે. ત્રીજું, જો પી અસત્ય હોય અને ક્યુ સત્ય હોય તો પી દ્વિશરતી ક્યુ અસત્ય હોય છે. ચોથું, જો પી અસત્ય હોય અને ક્યુ અસત્ય હોય તો પી દ્વિશરતી ક્યુ શું બનશે વિદ્યાર્થી મિત્રો, સત્ય હોય છે. જો આપણે સત્ય માનીને માટે ટી અને અસત્ય માટે એફ મૂકીએ તો પી દ્વિશરતી ક્યુ એ દ્વિશરતી વિધાનનું જે સત્યતા મૂલ્ય જે ખોટો છે એ આપણે જોવાનું છે. કેવી રીતે જોઈશું વિદ્યાર્થી મિત્રો, જો ચાર અરોળ ઊભી છે, ત્રણ આડી છે, પી ક્યુ પી દ્વિશરતી ક્યુ, તો બંનેમાં મેં તમને કીધેલું છે કે બંનેમાં પહેલાં શું આવશે, સાચા, પહેલાં બે સાચા બીજા બે ખોટા, પછી પહેલું સાચું ખોટું સાચું ખોટું, આ રીતે વિદ્યાર્થી મિત્રો આવશે. એનું બનશે પી દ્વિશરતી ક્યુ. એમાં નિયમ આપણે શું છે વિદ્યાર્થી મિત્રો, કે બંને સાચા હોય, પહેલાં એ ગોતું, તો બંને સાચા હોય એવા છે તો શું બનશે, સાચું સાચું, પછી બંને ખોટા હોય, બરાબર, બંને સાચા હોય ને બંને ખોટા હોય તો એ બે શું બનશે, સાચા, ને તો બીજા બધા આપણા શું હશે, ખોટા, એટલે કે એફ. માં નંબર એક અને આ બે એનું આપણે શું બનાવ્યું છે, શરતી વિધાન. તો વિદ્યાર્થી મિત્રો, તમને આમાં ખ્યાલ આવી ગયો દ્વિશરતી વિધાનની અંદર એની વ્યાખ્યા શું હતી વિદ્યાર્થી મિત્રો, કે જે સંયુક્ત વિધાનની અંદર જો તો અને તો જ શબ્દથી જોડાયેલા હોય તે સંયુક્ત વિધાનને દ્વિશરતી વિધાન કહે છે. એનું ઉદાહરણ વિદ્યાર્થી મિત્રો આપણે લેવું હોય તો લઈ શકીએ કે જો ભૂરા લિટમસ પેપરને એસિડમાં બોળવામાં આવે તો અને તો જ તે લાલ બને છે, એ રીતે લખી શકીએ ને. ત્યારબાદ એનું પ્રતીક છે એ મેં તમને કીધું છે, કયું પ્રતીક છે વિદ્યાર્થી મિત્રો, બંને બાજુ તીર. એની પ્રાપ્તિક રજૂઆત બનાવી તો કેવી રીતે બનાવી શકશો, પી દ્વિશરતી ક્યુ, એ રીતે બનાવી શકાય ને. અને એને વાંચન કરવું હોય તો જો પી તો અને તો જ ક્યુ, એ રીતે એનું વાંચન કરી શકીએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો એનો નિયમ શું છે, બરાબર, બંને સાચા હોય અને બંને ખોટા હોય, શું કહે છે, બંને સાચા હોય અને બંને ખોટા હોય તો જ કે પી શરતી ક્યુ વિધાન છે એ સાચું બનશે, નહીતર ખોટું બનશે. નિયમ ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો અને જે પ્રતીક છે એ તો જ વધારે ખ્યાલ આવશે.
ત્યારબાદ આપણે જોઈશું સંયુક્ત વિધાનના પાંચેય પ્રકારોની સંક્ષિપ્ત રજૂઆત આપણે આ કોષ્ટક દ્વારા માહિતી મેળવવાની છે. પહેલામાં ક્રમ આપેલો છે, પછી કારક અને તેનું વાંચન કેવી રીતે, પછી સંયુક્ત વિધાન, સંયુક્ત વિધાનની પ્રાપ્તિક રજૂઆત, પ્રાતિક રૂપની રજૂઆત અને સંયુક્ત વિધાનનો પ્રકાર. તો સૌથી પહેલાં આપણે જોઈશું વિદ્યાર્થી મિત્રો નિષેધ, તો જે સર્પાકાર છે અને નથી એ રીતે વંચાય નહીં, એનો સંયુક્ત વિધાનમાં તમે આવશો નહીં અને એની પ્રાપ્તિક રજૂઆત કેવી રીતે લેશો આપણે, નિષેધ અને કૌંસમાં તમે આવશો અને પ્રાપ્તિક રજૂઆત જે છે એ નિષેધ પી. અને કયો પ્રકાર છે, તો નિષેધ અથવા તો નિષેધક નિષેધક વાચક વિધાન. બીજું આપણે છે નિષેધ, જે આ ચિહ્ન છે અને એને વંચાશે અને. આકાશ વિશાળ છે અને દરિયો ઊંડો છે. આકાશ વિશાળ છે અનેની જગ્યાએ ચિહ્ન અને દરિયો ઊંડો છે. પછી પી સમુચ્ચય ક્યુ, અને કયો પ્રકાર છે, તો સમુચ્ચય કે સામુચિક વિધાન. ત્યારબાદ આવશે વી, કાતો અથવા. તે શિક્ષિત છે અથવા તે અશિક્ષિત છે, એટલે કે તે શિક્ષિત છે, પછી વી તે અશિક્ષિત છે, એટલે કે પી વિકલ્પન ક્યુ. વિકલ્પન કે વૈકલ્પિક એનો એ પ્રકાર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવશે શરતી, જો તો. જો હવા આવે તો ગરમી દૂર થાય. હવા આવે પછી શરતી અને ગરમી દૂર થાય. પી શરતી ક્યુ નો પ્રકાર છે શરતી વિધાન. ત્યારબાદ આવશે પાંચમો નંબર દ્વિશરતી, જો તો અને તો જ. જો આ પદાર્થ લોહ ચુંબક છે તો અને તો જ તે લોખંડને શું કરે છે, આકર્ષે છે. આ પદાર્થ લોહ ચુંબક છે, વિશરતી, તે લોખંડને આકર્ષે છે. પી વિશરતી ક્યુ, એને શું કહીશું આપણે વિદ્યાર્થી મિત્રો, દ્વિશરતી વિધાન. ખ્યાલ આવી ગયો, સમજણ પડશે એનું પ્રતિક રજૂઆત શું છે, એને કેવી રીતે વંચાય છે, એનો પ્રકાર કયો છે. આ કોષ્ટક સમજશો તો પણ વિદ્યાર્થી મિત્રો ઘણી બધી માહિતી તમને મળી જશે કે એની અંદર શું કરવાનું છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું મનોયત્ન 4.3, એની સૂચના છે પ્રશ્ન નંબર 1, નીચે આપેલા સંયુક્ત વિધાનોના પ્રકાર ઓળખાવો અને તેની અંદર આવતા સાદા વિધાન માટે એ બી સી ડી એફ ક્યુ આર વગેરે પ્રતીકો વાપરીને તેમાં પ્રતીકોની પ્રાપ્તિક રજૂઆત કરો. તો વિદ્યાર્થી મિત્રો આ જે પ્રશ્ન છે બે માર્ક્સમાં, એક માર્ક્સમાં પરીક્ષામાં પૂછી શકાય, ખાસ આ ધ્યાન રાખવાનું. આ રીતે સૂચના હશે, પછી નીચે ઉદાહરણ હશે, એને પ્રાપ્તિક રજૂઆત કરવાની રહેશે. તો ખાસ આપણે પહેલાં તો સૌથી પહેલાં શું જોવાનું છે, એનો પ્રકાર કયો છે. તો પહેલું, સત્યનો પરાજય થાય છે એ વાત સાચી નથી. તો પ્રકાર કયો છે વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો સંયુક્ત વિધાનનો કયો પ્રકાર છે, સાચી વાત નથી એટલે શું આવશે, સરસ નિષેધવાચક. પછી એને આપણે પ્રાપ્તિક રજૂઆતમાં ફેરવવું હોય તો એની ફેરવી લઈએ કે જે આ સત્યનો પરાજય થાય એ વસ્તુ છે એના માટે આપણે એ ધારીએ, તો એનો પ્રાપ્તિક રજૂઆત શું થશે, પહેલું નિષેધનું ચિહ્ન એટલે કે જે સર્પાકાર ચિહ્ન છે એને નિષેધ, અને પછી પી, એ રીતેની રજૂઆત આપણે કરી શકશું. ત્યારબાદ આવશે કાતો વિનિયન પ્રવાહ પસંદ કરો અથવા વિજ્ઞાન પ્રવાહ પસંદ કરો. કયો પ્રકાર છે, કાતો અથવા એટલે, સરસ વિકલ્પન. તો આપણે સામાન્ય પ્રવાહ છે આ જે છે ને, અહીંયા વિનિયન પ્રવાહ લખાયો છે, તો વિનિયન પ્રવાહ પસંદ કરો એના માટે પી ધારીએ અને વિજ્ઞાન પ્રવાહ પસંદ કરો એના માટે ક્યુ ધારીએ. તો એની રજૂઆત શું થશે, પી વિકલ્પન ક્યુ. ખ્યાલ આવી ગયો.
ત્યારબાદ છે ત્રીજું, લતા લેપટોપ રાખે છે અને મોહન મોબાઈલ રાખે છે. તો કયો પ્રકાર છે? અને એટલે સમુચ્ચય. સરસ. તો લતા લેપટોપ રાખે છે એના માટે આપણે એ ધારીએ, મોબાઈલ રાખે છે એના માટે આપણે બી ધારીએ. તો એ સમુચ્ચય બી, એ રીતે બનશે. ચોથું છે, જો કાચ પારદર્શક છે તો અને તો જ તેની આર પાર જોઈ શકાય છે. કાચ પારદર્શક છે, પહેલો તો પ્રકાર કયો છે વિદ્યાર્થી મિત્રો? જો તો અને તો જ છે, એટલે શું આવશે? દ્વિશરતી વિધાન. એમાં કાચ પારદર્શક છે એના માટે આપણે ધારીએ એ, અને તેની આર પાર જોઈ શકાય છે માટે બી ધારીએ. તો એ દ્વિશરતી બી, એ રીતેની રચના થશે. પછી પાંચમું, જો તમે સારું ભણશો તો તમને સારી નોકરી મળશે. કયો પ્રકાર છે? સરસ, શરતી વિધાન. તમે સારું ભણશો માટે પી, અને તમને સારી નોકરી મળશે એના માટે ક્યુ. પી શરતી ક્યુ. ત્યારબાદ છઠ્ઠું, શાસ્ત્રોનું અધ્યયન કરો અને જ્ઞાન મેળવો. કયો પ્રકાર? સમુચ્ચય. અધ્યયન, શાસ્ત્રોનું અધ્યયન માટે આપણે એ ધારીએ, અને જ્ઞાન મેળવો એના માટે બી, એટલે એ સમુચ્ચય બી. ત્યારબાદ સાતમું આવશે, જો રાત્રે ઉજાગરા કરવામાં આવે તો સ્વાસ્થ્ય બગડે છે. તો કયો પ્રકાર છે? શરતી. તો ઉજાગરા કરવામાં આવે, રાત્રે ઉજાગરા કરવામાં, એના માટે આપણે ધારીએ ક્યુ, અને સ્વાસ્થ્ય બગડે એના માટે ધારીએ આર. તો ક્યુ શરતી આર. ત્યારબાદ, જો શિક્ષક વિદ્વાન છે તો અને તો જ તે વિદ્યાર્થીઓને સારું ભણાવી શકે છે. તો એના માટે શું લેશું વિદ્યાર્થી મિત્રો આપણે? બરાબર. પ્રકાર કયો છે? દ્વિશરતી વિધાન. શિક્ષક વિધાન માટે એ, અને વિદ્યાર્થી સારું ભણવા માટે બી, એટલે એ દ્વિશરતી બી. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવશે આપણે નવમું, હિમાલય પર્વત છે અને ગંગા પવિત્ર નદી છે. એ આપણે કયો પ્રકાર છે? સમુચ્ચય. હિમાલય પર્વત છે માટે એચ, અને ગંગા પવિત્ર છે માટે જી. તો એચ સમુચ્ચય જી. પછી દસમું, તમે ભણવામાં આળસ કરશો નહીં. નહીં છે કયો પ્રકાર છે? નિષે. અને તમે ભણવામાં આળસ કરશો એના માટે આપણે જે ધારવું હોય, ક્યુ ધારીએ, તો નિષેધ ક્યુ. સમજણ પડી ગઈ? ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો? આ જે પ્રશ્ન છે એ પરીક્ષામાં તમારે બે ગુણમાં અથવા એક ગુણમાં પૂછાય છે. લખવાનું ખાલી માત્ર બે જ વસ્તુ છે, એનો પ્રકાર કયો છે અને પ્રાપ્તિક રજૂઆત. એટલે આ ખાસ આવડવું જરૂરી છે, એકદમ ઇઝી છે. આ માર્ક્સ જવા જોઈએ નહીં. ખાસ કયો પ્રકાર છે, શું છે, એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. જો એ યાદ રહેશે તો બધું તમને ખ્યાલ આવી જશે. તો વિદ્યાર્થી મિત્રો આમાં સમજણ પડી ગઈ? પ્રાપ્તિક રજૂઆત આપણે જે કરી છે એમાં તમને ખ્યાલ આવી ગઈ હશે મારા ખ્યાલથી. સમજણ પડી ગઈ? બાકીના વિદ્યાર્થી મિત્રો જે ઉદાહરણ છે આપણે ગાઈડમાં એ આપેલા છે, તે ઉદાહરણ તમારે જોવાના અને જાતે પ્રયત્ન કરવાના, એનું પ્રાપ્તિક રજૂઆત અને એ કયો પ્રકાર છે. ઉદાહરણ વધારાના એ રીતે લઈ અને તમારે જાતે પ્રયત્ન કરવાનો કે કયો પ્રકાર છે, કઈ એની પ્રાપ્તિક રજૂઆત થાય છે, પછી જોવાનું તમારું એ સાચું છે, કેટલું સાચું પડે છે, કેટલું ખોટું પડે છે, એ તમને ખ્યાલ આવી જાય. તો વિદ્યાર્થી મિત્રો આપણે આ જે આગળ સમજૂતી લીધી એની ફરી એકવાર સમજૂતી મેળવી લઈએ. આપણે સંયુક્ત વિધાનના જે પ્રકારો જોયા હતા,
એ પ્રકારોની અંદર આપણે નિષેધ, સમુચ્ચય, વિકલ્પન, શરતી, દ્વિશરતીનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. તેની અંદર ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, તમારું જેનું લક્ષણ છે, ઉદાહરણ, પ્રતીક, પ્રાપ્તિક રજૂઆત, જે રૂપ છે એ રૂપ, પછી જે નિયમ છે વિદ્યાર્થી મિત્રો, એ ખાસ નિયમો અને એનું સત્યતા મૂલ્ય જે કોષ્ટક છે એ કોષ્ટક તૈયાર કરી લેવાનું. એટલું માયા ખ્યાલ આવી જશે, તૈયાર કરશો તો તમારો લાંબો પ્રશ્ન સરળતાથી તૈયાર થઈ જશે. અને આ જે પાંચ પ્રશ્નો છે એ પાંચ પ્રશ્નોમાંથી પરીક્ષામાં કોઈ પણ એક અથવા તો બે પ્રશ્ન લાંબા પ્રશ્નમાં પૂછી શકાય છે. અને લાંબો પ્રશ્ન તૈયાર કર્યો હશે તો સાથે સાથે એમાંથી ટૂંકા પ્રશ્નો પણ તૈયાર થઈ જશે. તો એટલું તૈયાર વિદ્યાર્થી મિત્રો તમે કરી દેજો. એ ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સંયુક્ત વિધાનના પ્રકારો જોયા, પ્રાપ્તિક રજૂઆત જોઈ, એ વધારે ઉદાહરણ લઈ અને તમે તૈયારી કરજો તો જ તમને સમજણ પડશે. બાકી અહીંયા શીખ્યા સમજણ પડી રહેવા દીધું તો પછી ભૂલી જવાશે. પરંતુ તમારી જાતે બીજા ઉદાહરણ જાતે બનાવો, પછી એની પ્રકાર કયો છે એ જોવો, એની પ્રાપ્તિક રજૂઆત કેવી રીતે બનશે એ પ્રયત્ન કરો તો જ તમને વધારે ખ્યાલ આવશે. કેમ કે આ પણ ફરજિયાત પરીક્ષામાં પૂછાય છે, એટલા માટે હું તમને કહું છું કે આની પણ તૈયારી તમારે કરી લેવાની. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ આટલા સુધી રાખીશું. પછી આપણે જે આગળની સમજૂતી લેવાની છે, જે મનોયત્નના 4.3 છે એની અંદર જે અમુક વ્યાખ્યા છે, પછી સત્યતા મૂલ્ય જે કોષ્ટક પૂર્ણ કરવાના છે એ કેવી રીતે પૂરા કરવાના, અધૂરા છે તો એની માહિતી હવે પછીનું જ્યારે લેક્ચર આવશે એની અંદર આપણે માહિતી મેળવીશું. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને મેં તમને જે કીધું છે એની તૈયારી તમે કરી લેજો. સંયુક્ત વિધાનના જે પાંચ પ્રકાર છે એ તો ખાસ તૈયાર કરવાના છે. એનું જે પ્રતીક કહ્યું છે એને ગુજરાતીમાં વંચાય કહ્યું છે, પ્રાપ્તિક રજૂઆત કહી છે, એનું પ્રતીક ખાસ કહ્યું છે એ યાદ રાખશો તો જ, નતર બધું આડાઆડવું થઈ જશે. એટલે એ વ્યવસ્થિત પદ્ધતિસર તૈયાર કરી દેજો કે એને ગુજરાતીમાં કેવી રીતે વંચાય, એનું પ્રતીક કયું છે, એની પ્રાપ્તિક રજૂઆત કેવી રીતે બનશે એ ખાસ તમારે તૈયાર કરી લેવાની. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે આટલા સુધી રાખીશું. હવે પછીના લેક્ચરની અંદર આગળ અભ્યાસ કરીશું. જય હિન્દ.